તારા બાપનું બાજરિયું ખેતર ખેતરમાં ટ્રેક્ટર મેળ બાજરિયું ખેતર મેળ દો। મિત્રો ડેમોમાં તમે જોઈ લીધું છે કે આપણે કયા પ્રકારનો વિડીયો બનાવવાનો છે। તો નમસ્કાર મિત્રો, હું છું વિડીયોમેન સુરેશ, સ્વાગત છે મારી ચેનલની અંદર। મિત્રો મટીરિયલ છે તમને જે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પહેલાં વિડીયોને કરી લાઇક અને વિડીયો કરી લે આપણે સ્ટાર્ટ। તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગઈ છે કાઇનમાસ્ટરની અંદર, અને આની અંદર જઈને 916નો રેશિયો લઈ લેવાનો છે। હવે તમારે જે આમાં જઈને એક પિક્ચર ફોટો લઈ લેવાનો છે, જેમ કે એની સેકન્ડ કરવાની છે 14 સેકન્ડનો, બરાબર। હવે તમારે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, અને ઓલરેડી ફોટા છે એની અંદર તમારે ફોટા લઈ લેવાના છે, બરાબર। એક જ મિનિટ। તો આ ફોટો લેવાનો છે, જેમ કે ટ્રેક્ટરવાળો સોંગ આપણે કરવાનું છે એડિટિંગ, તો આટલા સુધી રાખી લેવાનું છે, ને આની જે સ્ક્રીન છે આવી ટાઈપે ફૂલ કરી લેવાની છે, બરાબર। તો તમે જોઈ શકો છો આની અંદર જે આવી ટાઈપે કરવાનું છે, તમે જોઈ શકો છો જે ફોટાને ક્લિક કરવાનું છે, ને આ જે પિન છે આ પિનને આટલા સુધી લાવી અને ટ્રેક્ટરને ઝૂમ કરી લેવાનો છે, બરાબર। એ આટલા સુધી લાવી લેવાનું, આવી ટાઈપે ટ્રેક્ટરને ઝૂમ કરી લેવાનું છે, બરાબર, અને ઓકે પણ કરી લેવાનું છે। હવે ફરી એકવાર પિન મારી અને ફરી ફોટાને ટચ કરીને પિન આવી ટાઈપે મારી લેવાની છે, આવી ટાઈપે। અને ટ્રેક્ટરને આપણે એ આ જ પોઝિશનમાં લઈ લેવાનો છે, બરાબર, આટલા સુધીથી આટલા સુધી, બરાબર। આટલા સુધીથી આટલા સુધી લેવાનું છે, આવી જ રીતે, બરાબર। ફરી આટલા સુધી લઈ લેવાનું છે, ફરી આટલા સુધી લઈ લેવાનું છે, અને આવી ટાઈપે પિન મારી લેવાનો છે, બરાબર। આ વચ્ચેવાળા ભાગમાં ઝૂમ કરી લેવાનું છે, આવી જ રીતે, બરાબર, ઓકે કરી લેવાનું છે। હવે તમે જોઈ શકો છો આની અંદર જે ટ્રેક્ટર છે એ। તો હવે આપણે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, અને હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, જેમ કે તમારા જે મટીરિયલ છે એ તમે ડાઉનલોડ કરી શકો છો। તો ફટોફટ આપણે જે પીએનજી છે હું તમને આ લઈ દઉં, તો આ છે, આને આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે આવી ટાઈપે, બરાબર, આવી જ રીતે। અને એક્સ્ટ્રા પાર્ટ છે આવી ટાઈપે ડિલીટ કરી લેવાનો છે, આવી જ રીતે। અને લેયરમાં જવાનું, મીડિયમ જવાનું છે, ઓલરેડી ફોટામાં ક્લિક કરી અને જે મેં ફોટા છે એ આની અંદર પેસ્ટ કરી લો, જેમ કે આ છે, અને આને આપણે આવી ટાઈપે લાવી આવી ટાઈપમાં ઓટો રોટેટ કરી લેવાનો છે, અને વચ્ચેવાળા ભાગમાં જાવી તમે ફીડબેકમાં એક મિનિટ આની અંદર ઓકે કરી લેવાનું છે, અને આની લેન્થ છે આપણે આટલી લાંબી કરી લેવાની છે, આટલે, બરાબર। તમે જોઈ શકો એક્સ્ટ્રા પાર્ટ છે એ ઉડાડી લેવાનો છે, આવી જ રીતે। હવે તમારે છે આનું એક ડુપ્લિકેટ કરી લેવાનું છે, જેમ કે આવી જ રીતે ડુપ્લિકેટ કરી લેવાનું છે। ટ્રેક્ટરવાળો ભાગ છે એ આપણે ઉપર લઈ લેવાનો છે, બરાબર, આવી જ રીતે ઉપર। અને જે આનું ડુપ્લિકેટ છે એ આપણે એક જે ફીડબેકમાં કરી અને આવી જ રીતે આને મોટી સાઈડમાં કરી લેવાનું છે, બરાબર, આવી જ રીતે, અને ઓકે કરી લેવાનું છે। અને ફરી એકવાર જે આની અંદર જઈ અને આમાં ઓકે કરવાનું છે, બરાબર, આવી જ રીતે। હવે તમારે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, જે મેં સોંગ જે ડાઉનલોડ કર્યું છે એ લઈ લેવાનું છે, બરાબર, જે તમને મળી જશે લિંક તમારે। તો આને આપણે જે MP3 કરી લેવાનું છે, જે એક્સપોર્ટ ઓડિયો છે એની અંદર, તો MP3 નીચેવાળા ભાગમાં બની ગયું છે, તમે જોઈ શકો છો। અને વિડીયોને આપણે ડિલીટ કરી લેવાનો છે, બરાબર। તો હાલ તો હું મ્યુટ કરી લઈશું સોંગ, જેમ કે કોપીરાઇટ ક્લિપ ના આવે એના લીધે। હવે તમારે કશું નથી કરવાનું, લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, ઓલરેડી પીએનજી છે હું તમને આ પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર। તો
આ છે બોર્ડર, આને આપણે કરી લઈએ ફૂલ સ્ક્રીન આવી જ રીતે. અને નીચેવાળા ભાગમાં જશો એટલે બેલ્ડિંગની અંદર જઈને તમારે સ્ક્રીન કરી લેવાનું છે આવી ટાઈપે, બરાબર. આની લેન્થ કરી લેવાની છે વિડીયોને જેટલી લાંબી. અને જે મ્યુઝિક છે, જે ટ્રેક્ટરવાળું સોંગ છે, એને આપણે આવી ટાઈપે કરી લેવાનું છે, બરાબર. જે એક્સ્ટ્રા પાર્ટ છે એ તમારે ક્રોપ પણ કરી લેવાના છે. તો હવે જોઈ શકો છો આપણો વિડીયો એકદમ તૈયાર થઈ ગયો છે. જે તમને મટીરિયલ છે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને આપણે સેવ કરી લઈએ ફૂલ એચડીમાં, બરાબર, આવી જ રીતે.